एक दिवस अंकित जमता जमता डिनर टेबल पर फोन में बिजी हतो, एटले जानवीए एने एसएमएस कर्यो, मैसेज कर्यो, क्यारेक मारी साथे तो बात कर। अंकित सामे ज बैठेलो, एने आँखों आम लागी आव्यो, आम अकड़ाई गयो कि आ तो कोई रीत छे। जानवीए कह्युं, एक्झेक्टली आ तो कोई रीत छे तारी, कि डिनर टेबल पर तू सामे बैठेलानी साथे नहीं ऑफिस वाला लोकोनी साथे वातो ज कर्या करे। चलो આજે કપલ ની વાત કરીએ। આપણા દેશનો એક બહુ મોટો પ્રોબ્લેમ છે, મોટા ભાગના લોકોને કપલ્સના જે ઇશ્યુઝ હોય ને એના સોલ્યુશન જાણવામાં બહુ રસ પડતો હોય। મારી પાસે કોઈ સોલ્યુશન નથી, માત્ર એક ઓબ્ઝર્વેશન કરી રહ્યો છું। અંકિત અને જાનવી બંનેના લગ્ન થયા ત્યારે તો બંને આખો દિવસ એકબીજામાં મગ્ન રહેતા, નવા નવા લગ્ન હતા, સવાર સાંજ દિવસ રાત બસ અંકિત જાનવીના વિચારોમાં જ રચ્યો પચ્યો રહે, અને જાનવીને અંકિત વગર એક સેકન્ડ ચાલે નહીં। હવે લગ્નને 10 વર્ષ થયા છે, એન્ડ યુ કેન ઇમેજિન અંકિત આખો દિવસ ફોન પર જ હોય, સતત કામ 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 કામ, ઘરમાં હોય તો એ કામની જ વાતો। એક દિવસ અંકિત જમતા જમતા ડિનર ટેબલ ઉપર ફોનમાં જ બિઝી હતો, એટલે જાનવીએ એને એસએમએસ કર્યો, મેસેજ કર્યો, ક્યારેક મારી સાથે તો વાત કર। અંકિત સામે જ બેઠેલો, એને આંખો આમ લાગી આવ્યું, આમ અકળાઈ ગયો કે આ તો કોઈ રીત છે। જાનવીએ કહ્યું, એક્ઝેક્ટલી આ તો કોઈ રીત છે તારી, કે ડિનર ટેબલ પર તું સામે બેઠેલાની સાથે નહીં ઓફિસવાળા લોકોની સાથે વાતો જ કર્યા કરે, રાત્રે બેડરૂમમાં પણ મારી બાજુમાં હોય પણ સાથે ના હોય એ તો કેમ ચાલે? એટલે તને કોઈ કંઈ કહેવા માંગતું હોય તો કેવી રીતે કહે? તું ફોનમાંથી નવરો જ ક્યાં પડે છે? સ્પેસ ક્યાં છે તારી પાસે? આ પ્રોબ્લેમ અંકિત અને જાનવીનો નથી, મોટા ભાગના યંગ અને ઓલ્ડ કપલ્સનો છે। ઓલ્ડ કપલ્સ પણ આમાંથી પસાર થાય છે। જ્યારે માણસ કરતાં મશીનનું મહત્ત્વ વધી જાય ને ત્યારે આવું જ થાય। પહેલાં કેવું હતું, ટીવી ખાલી ડ્રોઈંગ રૂમમાં જ હતું, પછી બધા રૂમમાં ગયું, લેપટોપ બેડરૂમ સુધી આવ્યું, અને હવે મોબાઈલ બેડ સુધી પહોંચ્યો છે। તો એ તો વિલન જ થયો ને, મિલનની જગ્યાએ વિલનને આવવા દો તો લાઈફ બરબાદ, મિલનની જગ્યાએ વિલનને આવવા દો તો પ્રેમ ન ખીલે। આઈ એમ વેરી શ્યોર કે આ વિડીયો તમે કોઈકને શેર કરશો, એ કોઈકને શેર કરતાં પહેલાં તમારી જાતને પૂછી લેજો કે તમે પોતે કેટલો વધુ પડતો મોબાઈલ યુઝ કરો છો, સ્ક્રીન ટાઈમ કેટલો વધારે છે તમારો। ઘણીવાર છે ને એવું બનતું હોય છે કે આપણે જે બીજાને કહેવા માંગતા હોઈએ ને એ ખરેખર આપણે આપણી જાતને કહેવા માંગતા હોઈએ છીએ। હવે કરો શેર, મને તમારી કમેન્ટ્સ મળી રહી છે, હું બધી જ કમેન્ટ્સ વાંચું છું। જેટલા પણ વિડીયોઝ 2 મિનિટ વિથ વનિતના શેર કર્યા છે એમાં તમે જે પોઝિટિવ રિસ્પોન્સ આપે છે એ બદલ થેન્ક યુ વેરી મચ, અને અમુક કમેન્ટ્સ એટલી બધી યુનિક છે કે ડેફિનેટલી એ બધાને હું રૂબરૂ મળવા બોલાવવાનો છું।